नमस्ते विद्यार्थी मित्रों, डिजिटल विद्यालय यूट्यूब चैनल में तुम्हारा स्वागत है। विद्यार्थी मित्रों, आज वीडियो में आप बात करना चाहिए धोरण 10 तुम्हारा विज्ञान आज जो पेपर थोड़ा थोड़ूक सोल्यूशन है विभाग ये आप आगे वीडियो में जी गया। आ वीडियो में आप बी सी एन डी विभाग है ना प्रश्नों से सोल्यूशन है जाना चाहिए, तो लास्ट सुधी वीडियो जो रहो और टोटल कर मार्क थे खास कॉमेंट करने भूलता नहीं, बराबर। चलो विभाग बी में आप जी आम पहले तुम प्रश्न आप जिंक धातु की मदद की H2SO4 साथ प्रक्रिया समीकरण लखो, बराबर। H2SO4 साथ समीकरण प्रक्रिया है समीकरण लखवा है। आ प्रक्रिया है यहाँ H2 वायु उत्पन्न थाय, परंतु जिंक धातु की मद H2SO4 साथ प्रक्रिया में H2 वायु उत्पन्न थत नहीं केम, तो जिंक ने H2SO4 साथ प्रक्रिया लखो एट के ZN प्लस H2SO4 निपज तमने शूँ मे, तो कि ZnSO4 प्लस H2 और प्लस ऊष्मा, बराबर। आ तमने से निपज तरीके मे प्रक्रिया करो, तो बराबर। चलो त्यारबाद बीजो तमने क्वेश्चन जो आपेलो है कि धातुओं चार भौतिक गुणधर्म जनावो, धातुओं के चार कि जो सहला क्वेश्चन से मैं लीधेला नहीं, तो धातु चार भौतिक गुणधर्म क्या है, तो कि चमक धनावे, टीपापणा गुणधर्म धरावे, पीछे तनावपणा धरावे, बराबर। तार एम बनी सके, तनावपणा थो, पीछे विद्युत वाहक आना है गुणधर्म, खाली गुणधर्म आप कहना, बीजू कहीं एम डिटेल में कहवात नहीं, क्लियर। चलो त्यार पछी वैज्ञानिक कारण छे आपवानुं छे कि भाई आवर्त कोष्टक समूह ऊपर थी नीचे तरफ जता धातुओं गुणधर्म वधे, अथवा में आपेलुं छे कि डोब्रेन ना वर्गीकरण जे छे एनी मर्यादाओ शू है, तो मर्यादाओ जो तमने सोल्यूशन छे आपेली छे, खास एक एक क्वेश्चन नहीं वाँचे नहीं तो बहुत लेंथी थी जशे, पर तमने अहीं सोल्यूशन टूंक में आपेलुं छे कि भाई डोब्रेन ने समय शोधेला बधा ज तत्वों छे ई त्रिपोटी में त्रिपुटी जे छे एनी एमां वेची शकता नहोता, अने डोब्रेन ना ते समयना जाणीता तत्वोमांथी मात्र त्रण ज त्रिपुटी जाणी शक्या हता, बराबर। आ एनी मर्यादा छे, बराबर। त्यारेलो तफावत आपेलो शू है, तो कि धमनी और शीरा तफावत आपेल, तफावत मुदा जे छे मुदा, बराबर। ये खाली कहवाना है तो कि धमनी और शीरा शू, तो हृदय में शुद्ध रुधिर ने अंगों तरफ लई जाए, शीरा जे छे अशुद्ध रुधिर ने अंग में हृदय तरफ लई जाए। धमनी है दीवाल जाडी हो, शीरा है दीवाल प्रमाण में केवी हो, पातळी हो, बराबर। और धमनी है यहाँ रुधिर दबाणपूर्वक वहे है, शीरा में रुधिर ओछा दबाणे वहे है, बराबर। एना अर्थ में तमने वनस्पति में उत्सर्जन आपेलू है, बराबर। खास ए प्रश्न पण आपणे लखी लेवा एड्रीनल ग्रंथिवाळो, कि ज्यारे एड्रीनल अंतस्त्राव रुधिरमां स्रवित थाय त्यारे आपणा शरीरमां क्यो प्रतिचार दर्शावाय छे, तो कि ज्यारे अंतस्त्राव थाय त्यारे एड्रीनालिन ग्रंथि छे एनुं आपणे लखवानुं कि भाई अंतस्त्राव जे रुधिरमां स्रवित विविध भागो सुधी पहोंचे, बराबर, हृदयना धबकारा वधे, उरोदर पटल અને જે પાંસળીઓ જે છે, બરાબર, એના સ્નાયુઓ સંકોચન થવાથી શ્વસન દર પણ વધે, પાચન તંત્ર અને ત્વચામાં રુધિરની પ્રાપ્યતા ઓછી થાય, કારણ કે અંગોની નાની ધમનીઓ આસપાસના સ્નાયુઓ સંકોચાઈ જાય છે અને રુધિરની દિશા આપણા કંકર સ્નાયુ તરફ કરી દે છે, બરાબર। અને હૃદયના ધબકારા વધવાથી આપણા સ્નાયુઓને ઓક્સિજનનો પુરવઠો છે એ મળી રહે છે, બરાબર। અને ઉપરોક્ત તમામ પ્રતિચારો મળીને પ્રાણી શરીરને પરિસ્થિતિથી લડવા માટે તૈયાર કરે છે, બરાબર। ત્યાર બધા ક્વેશ્ચન તમારો છે કે એસી પ્રવાહ અને ડીસી પ્રવાહનો તફાવત, સાવ સરળ ક્વેશ્ચન પૂછેલા છે વિજ્ઞાનનું પેપર, જે પ્રમાણમાં સાવ સરળ હતું, થોડીક પણ મહેનત તમે કરી લેશો તરત તમે પાસિંગ માર્ક તો આરામથી થઈ જાય એટલું થતું જ, અને પાસિંગમાં ગયેલું તો આપણે તમને કીધું હતું કે વિભાગ ડી તમે કરી લેશો તો એમાંથી એ પણ કામ આવશે, અને સાથે સાથે સીમાં પૂછે એવા ક્વેશ્ચન પણ તમને કીધા હતા, તો એ ક્વેશ્ચન છે પૂછાણ જ છે, બરાબર। ચાલો એ ખાલી ક્વેશ્ચન તમે કહી રહ્યા હતા જેને પાસ થવું હતું તે પાસ તો થઈ જ તેનાથી ને પણ, બરાબર। ચાલો એસી પ્રવાહ અને ડીસી પ્રવાહ, એસી પ્રવાહ છે કે એસીની ધન દિશા ધનથી ऋण और ऋण थी धन एम नियमित समयांतरे बदलाय छे, अने डीसी प्रवाह जे छे एक ज दिशा में वहे छे, बराबर। एसी छे एमां प्रवाहनुं मूल्य समय साथे बदलाय छे, डीसी में प्रवाहनुं मूल्य समय साथे अचळ रहे छे। तेनुं उत्पादन एसी नुं उत्पादन सहेलुं अने सस्तुं छे, डीसी नुं उत्पादन मोंघुं अने अघरुं छे, बराबर। चलो त्यारबाद टिंडल असर छे, खास करी लेवानी छे, टिंडल असर आपणे आवडे छे बधाए, बराबर, करेली ज छे टिंडल असर। त्यारबाद छे विघटकों एटले शुं, निवसन तंत्रना विघटकोनी भूमिका शुं छे, पर्यावरणने मित्र बनावानो छे, बराबर। पछी एक अरीसावारो हतो, केन्द्र लंबाई छे, लेंस हशे, बंने अंतर्गोल लेंस होय, बराबर। टिंडल असर, तो टिंडल असर पर तमने जो अहीं आपेली छे टिंडल असर, खास टिंडल असर छे तमे वाँची लेजो, समझावो कीधुं छे, चार पांच पॉइंट तमे आमांथी लिखा होय, बधुं न लिखवुं होय, बराबर, खाली चार पांच पॉइंट होय तो पण चाले, मार्क छे तमने मळी जाय, बराबर। पछी वन संरक्षण माटेना उपायो, जो एना उपायो पण छे वन संरक्षण माटेना, कपड़े आड़ेधर न करवा, नियंत्रित रीते आयोजनपूर्वक अपने उपयोग करवो जोईए, अने कपायेलो वृक्ष होय न्या नवुं वृक्ष वाववुं जोईए आपणे, पछी जंगलोनी आग थी बचावा जोईए, व्यवस्थापन में स्थानिक लोकोने भागीदार बनाववा जोईए,
जंगल અને તેના ઉત્પાદનોનો ઉપયોગ કરવો જોઈએ બરાબર કૃષિ અને આવાસના હેતુ માટે જંગલોનો ઉપયોગ પર નિયંત્રણ રાખવું જોઈએ અને જંગલોની ઉપયોગિતા અંગે લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ બરાબર ચાલો આ તો વિભાગ બી વિભાગ બીમાં એક પ્રશ્ન આપણે આગળ રહી ગયો છે પ્રશ્ન જે તમને આપેલો છે કે એક વિદ્યુત બલ્બ જે છે એનું રેટિંગ તમને આપેલું છે 220 વોલ્ટ અને 100 વોટ છે તો 110 વોટ વપરાવવામાં આવે ત્યારે વપરાતો પાવર ખાલી જગ્યા હશે જો પાવરનું સૂત્ર શું છે P બરાબર V સ્ક્વેર ને છેદમાં R માં आर छे समान એટલે કે બલ્બ નો અવરોધ છે બરોબર તો પી છે ઈ કોને અનુરૂપ છે સમાંતર છે તો કે વી સ્ક્વેર ને તો પી 2 ના છેદમાં પી 1 બરાબર વી 2 ના છેદમાં વી 1 નો સ્ક્વેર બરોબર તો એક તમને પાવર છે આપેલો છે 110 અને 220 અને 100 એ કેટલું આપણે કહેવાનું છે ને જો 220 વોટે 100 વોલ્ટ તો 110 વોટે કેટલું ત્રિરાશી મૂકી દે તો તમને જવાબ આવી જાય તો 25 વોટ આવે જવાબ શું આવે 25 વોટ બરોબર ચાલો વિભાગ સી માં તમને પહેલો પ્રશ્ન છે સંયોગીકરણ પ્રક્રિયા બધાય સારી રીતે લખેલી હશે બરોબર સંયોગીકરણ પ્રક્રિયા છે સાવ સરળ પ્રક્રિયા છે મોસ્ટ આઈએમપી છે આપણે તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન એ પહેલા પણ કીધું હતું કે આ બધા ક્વેશ્ચન છે એમાંથી 3 અને 4 બંનેમાં પૂછા એવા ક્વેશ્ચન છે ને પૂછાણા છે બરોબર તો ખાસ સંયોગીકરણ પ્રક્રિયા છે જોઈ લેજો બરોબર તમે એમાંથી કેટલું લખ્યું છે શું નથી લખ્યું શું તમારે બાકી રહી ગયું છે બરોબર ત્યારબાદ મેં તમારો મોસ્ટ ટાઈમ પ્રશ્ન આપેલો હતો કે વિરંજન પાવડરની બનાવટ લખી તેના ઉપયોગ લખો તો વિરંજન પાવડરવાળો પણ ક્વેશ્ચન છે પૂછાયેલો છે ખાસ તમે જો આ રીતે ક્વેશ્ચન છે લખેલો હશે સમીકરણ ખાસ ઉલ્લેખ કરેલો હશે પછી એના ઉપયોગ તમે લખેલા હશે તમને ખ્યાલ જ છે કે ભાઈ ટેક્સટાઇલ ઉદ્યોગમાં સૂત્રોમાં બધી જગ્યાએ વિરંજન પાવડર છે એનો ઉપયોગ થાય છે બરાબર આ રીતે તમે ક્વેશ્ચન લખ્યો હશે તો તમને માર્ક તમારા કોઈ પણ કાપશે નહીં બરાબર પછી કોપરના શુદ્ધિકરણ માટે વિદ્યુત વિભાજનની પદ્ધતિ છે આકૃતિ દોરીને વર્ણવો તો જો એના શુદ્ધિકરણ માટેની પદ્ધતિ આપેલી છે તમને ખાસ પદ્ધતિથી જોઈ લેજો ક્યાં તમે ભૂલ કરેલી છે ધીમે ધીમે વાંચતા જાઓ અને આ PDF છે તમારે જોતી હોય સોલ્યુશનની તો એ પણ તમને મળી જશે બરાબર ક્યાંથી આપણી જે વેબસાઇટ છે www.digitalvidyalay.in આ વેબસાઇટ પરથી તમને સંપૂર્ણ PDF છે સોલ્યુશનની મળી જશે બરાબર ચાલો એટલે ખાસ એ બધા ક્વેશ્ચન છે આ રીતના આકૃતિ પણ તમારે દોરેલી હોય છે કારણ કે આકૃતિનો ઉલ્લેખ છે કરેલો છે આકૃતિ નહીં હોય તો માર્ક કપાઈ શકે છે બરાબર ચાલો ત્યારબાદ છે 12મું કે ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિ દોરો અને તેના કાર્યોનું વર્ણન કરો બરાબર તો ચેતાકોષ જે છે એનું વર્ણન છે નીચે પ્રમાણે આપેલું છે બરાબર આકૃતિ ચેતાકોષની બધાને આવડે જ છે કે ભાઈ શિખાતંતુ હોય શિખાતંતુમાં રાસાયણિક ક્રિયા દ્વારા વિદ્યુત આવેગન નિર્માણ થાય છે પછી એ છે શિખાતંતુ ક્રમશ આગળ વધીને ચેતાક્ષ સુધી પહોંચે બરાબર એ બધાને અલગ અલગ કાર્ય છે થતા જાય છે ત્યાંથી તો આપણે ચેતા જે ચેતાતંતુ જે છે ચેતાકોષ જે છે એની આપણે બધા ભાગની છે ડિટેલ આપણે ખ્યાલ જ છે બરાબર ચાલો ત્યારબાદ છે તમારો ક્વેશ્ચન કે ભાઈ બાળકમાં લિંગ નિશ્ચયન કેવી રીતે થાય છે તો કે ગર્ભસ્થ બાળક સ્ત્રી હશે કે પુરુષ તે નક્કી કરવાની ઘટના છે એને શું કહેવાય લિંગ નિશ્ચયન કહેવાય છે લિંગ નિશ્ચયન છે આનુવંશિકતા પર આધારિત રાખે છે કે પૃથ્વી સજીવમાંથી આનુવંશિકતા પામેલી જનીને જ લિંગ નિશ્ચયન કરે છે મોટાભાગના રંગસૂત્રો માતા અને પિતાના રંગસૂત્રોના પ્રતિકૃતિ સ્વરૂપે હોય છે દેહને શું કહેવાય દૈહિક રંગસૂત્ર દૈહિક રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય તો કે 22 હોય છે બરાબર અને સ્ત્રીઓમાં 23મી જોડરૂપે લિંગી રંગસૂત્ર યુગ્મ હોય છે જે XX કહેવાય બરાબર તો XX છે પુરુષમાં XY હોય અને સ્ત્રીમાં XX હોય તો પુરુષનું X રંગસૂત્ર સ્ત્રીના X રંગસૂત્ર સાથે મળે તો પુત્રીનો જન્મ થાય અને પુરુષનું Y રંગસૂત્ર સ્ત્રીના X રંગસૂત્ર સાથે મળે તો પુત્રનો જન્મ થાય બરાબર પુત્ર પિતા શું કહેવાય જે પુત્ર અને પુત્રી એનો જન્મ જે છે એનો આધાર પિતા પર રહેલો છે બરાબર ખાલી જગ્યા આ રીતે તમારે આકૃતિ ન હોય તો ચાલશે બરાબર આમાં સોલ્યુશન માટે આપેલી છે એ તમારે દોરવાની જરૂર નથી ત્યારબાદ તમને અથવામાં અશ્મિવાળો પ્રશ્ન આપેલો અશ્મિ શું છે બરાબર જૈવ વિકાસની ક્રિયા પર શું દર્શાવે છે એમાં હવે નાનકડો ક્વેશ્ચન છે આ રીતે તમે લખો છો તેમાં પણ તમને માર્ક છે પૂરેપૂરા મળી જશે નાનો ક્વેશ્ચન છે 3મો કે પૂછેલો છે એટલે આપણા માટે લાભ છે બરાબર પછી મેઘધનુષ્યવાળો પ્રશ્ન છે પછી તમને આ રીતે મેં તમને કીધું હતું આઈએમપી વિડીયોમાં કે ભાઈ લઘુ દ્રષ્ટિની ખામી તમને અલગ અલગ રીતે ઘણી રીતે પૂછી શકે કે ભાઈ છેલ્લી પાટલી પર વેધેલો વિદ્યાર્થી છે એને બોર્ડ ઉપર લખેલું છે એ ચોખ્ખું દેખાતું નથી તો એ કઈ ખામીથી પીડાતો હશે એને શું કરવું જોઈએ તો એ જ સેમ ક્વેશ્ચન છે આપણે પૂછાયેલો છે બરાબર તેનું નિવારણ થઈ શકે તે રીતે આકૃતિ દોરીને સમજાવો તો લઘુ દ્રષ્ટિની ખામી છે બરાબર તો લઘુ દ્રષ્ટિની ખામી જે છે એ સંપૂર્ણ એનું વર્ણન છે અહીંયા કરેલું છે ખાસ બધા મિત્રો જોઈ લેજો એની આકૃતિ પણ આ રીતે અહીંયા વર્ણન કરેલી જ છે બરાબર ખાસ આકૃતિ પણ તમે જોઈ લેજો ખાસ સોલ્યુશન જોઈ લેજો આકૃતિનું કે આકૃતિ તમે બરાબર દોરી છે કે નથી દોરી ચોપડીમાં પણ તમને આપેલી હશે ને આમાં પણ તમને આકૃતિ છે આપેલી જ છે બરાબર ચાલો ત્યારબાદ છે વિભાગ ડી આપણે વાત કરીએ એસ્ટરીકરણ પ્રક્રિયા તમને આપી છે યોગશીલ પ્રક્રિયા તમને કીધું હતું બંને પ્રક્રિયા છે ચોપડીમાં તમને આપેલી જ છે યોગશીલવાળી એ પ્રક્રિયા ખાસ આપણે કરી જ લેવાની હતી ને એ પણ પૂછાયેલી છે એનું સોલ્યુશન પણ તમને અહીં આપેલું છે બરાબર
खास तमे पण जोई लेजो। पछी त्यारबाद तमने प्रश्न पूछायेलो हतो के भाई उत्सर्जन तंत्र एटले शुं, मनुष्यना उत्सर्जन तंत्रनी आकृति दोरी अने एनी रचना छे वर्णन करवानी छे। तो आ रही मनुष्यनी उत्सर्जन तंत्र, आ रीते आकृति होवी जोईए, नामकरण बधा होवा जोईए, एक पण नामकरण बाकी हशे तो चार मार्क छे, एटले मार्क क्यांक कापी शके तमारो, बराबर। અને બધા ભાગો છે તમારે આ બધા એ સમજાવવાના હતા, મૂત્રપિંડ, એનું સ્થાન કાર્ય, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ, બરાબર। ત્યારબાદ તમને કીધેલો જે પ્રશ્ન આજે વિભાગ ડીમાં બધા ક્વેશ્ચન છે આપણા એમપીઆઈ પાસે, એમાંથી જ પૂછાણા છે, બહારનો એક પણ ક્વેશ્ચન નથી, બરાબર। સ્ત્રીનું પ્રજનનતંત્ર આકૃતિ દોરી સમજાવો, તો સ્ત્રીનું પ્રજનનતંત્રની આકૃતિ યોગ્ય નામકરણ કરેલું હોવું જોઈએ, બરાબર। એટલે તમને પૂરા માર્ક છે એ મળી જાય, અંડવાહિની છે, ગર્ભાશય છે, ગ્રીવા છે, બરાબર। એ બધા ભાગ છે તમારે સમજાવેલા હોવા જોઈએ। અને ત્યારબાદ તમારો એમપી મેં તમને સોલેનોઇડ વાળો કીધો હતો કે સોલેનોઇડ એટલે શું, આકૃતિ દોરી વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડથી ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા જણાવો। તો અહીંયા તમારો સોલેનોઇડ વાળો ક્વેશ્ચન આપેલો છે, એનાથી શું શું ફેરફાર થાય, બરાબર। વિદ્યુત પ્રવાહ જે છે સોલેનોઇડ કારણે છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની આકૃતિ પણ તમને અહીં આપેલી છે, અને એમાંથી ક્ષેત્રની લાક્ષણિકતાઓ જે છે, લાક્ષણિકતા પણ અહીંયા દર્શાવેલી છે। તો ખાસ આ રીતે ક્વેશ્ચન છે તમારે લખેલો હોવો જોઈએ, તો તમને પૂરેપૂરા માર્ક છે મળી જશે। અને એસી જનરેટર એટલે કે આપણો વિદ્યુત જનરેટર છે, એનો સિદ્ધાંત, રચના અને કાર્ય આકૃતિ સહિત સમજાવવાની છે। આ રીતે આકૃતિ ખાસ ફરજિયાત હોવી જોઈએ। આકૃતિવાળા ક્વેશ્ચન તમને પૂછ્યા છે, સ્ત્રીનું પ્રજનનતંત્ર છે, ઉત્સર્જનતંત્ર છે, પછી તમને જનરેટર પૂછ્યું છે, સોલેનોઇડ વાળું છે। આકૃતિમાં ટાઈમ તમારો બગેડો હશે, નો ડાઉટ, પેપર થોડુંક લેન્ધી હતું, હાર્ડ હતું, ને કેવું હતું, કારણ કે આકૃતિ દોરો તમારે ટાઈમ તમારે છે વધારે જોઈએ, બરાબર। એટલા માટે પેપર છે આપણે હાર્ડ ન કહી શકીએ, પણ લેન્ધી પેપર છે એને આપણે કહી શકીએ, બરાબર। તો ચાલો અહીંયા આપણો જે જનરેટરનો સિદ્ધાંત હતો એ પૂરો થાય, બરાબર। તો આ રીતનું તમારું આખું વિજ્ઞાનનો પેપર છે, સાવ સરળ, બધા ક્વેશ્ચન આપણે જાણીતા, એક પણ બારનો ઉલટ સુલટ વાળો ક્વેશ્ચન નહીં, આવડી જેવા ક્વેશ્ચન હતા, બરાબર। તો પેપર છે આશા રાખું તમારા સારું જ ગયું હશે, અને ખાસ હવે તમારે પેપર તમે કાઉન્ટ કરી લીધું છે, જોઈ લેશો છો, એટલે તમારે માર્ક છે કોમેન્ટ કરવાના છે, કેટલા માર્ક થાય છે બધા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરો, અને આ સોલ્યુશન જે છે એને તમારા બધા મિત્રો સુધી શેર પણ કરી દે, જેથી એને પણ સંપૂર્ણ સોલ્યુશન મળી જાય, અને એને પણ કેટલા માર્ક થાય છે એ પણ જણાવી દે, બરાબર। ચાલો હજી કંઈ ન સમજાતું હોય, કંઈ પણ ડાઉટ હોય, બરાબર, તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો। ચેનલમાં તમે નવા છો અને સબસ્ક્રાઇબ નથી કરેલી તો આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખો, અને બાજુમાં જે બેલ આઇકન છે તે દબાવી દો, જેથી કરીને નેક્સ્ટ પેપર તમારો સામાજિક વિજ્ઞાનનું છે એનો આઈએમપીનો વિડીયો આવવાનો જ છે, તો એ તમને તરત સોલ્યુશન, એ વિડીયો આઈએમપી ક્વેશ્ચન તમને મળી જાય અને સોલ્યુશન મળી જાય, તમારે બોર્ડમાં સારા માર્ક્સ આવે, બરાબર। ચલો બાકીના જે વિષય છે એના સોલ્યુશન મેળવવા માટે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે એ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો, બરાબર, અને વિડીયો છે એને શેર કરતા રહેજો। મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત।